હેલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઘરે બેઠા અંગ્રેજી શીખો છે મારા વાલા. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે ને તો જ લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેલેન્જ, તમે આના જેવું ગુજરાતીનું અંગ્રેજી ક્યાંય જોયું હશે નહીં. ચાલો એક નાનકડો અનુભવ લઈને આપણે આવી ગયા છીએ. ગુજરાતીનું અંગ્રેજી તમે જુઓ, કાળ સિવાય કેટલી બધી પ્રકારે વાક્ય બને છે. આટલું ડીપમાં તમે ક્યાંય જોયું હશે નહીં. ચાલો થઈ જાવ તૈયાર મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. આપણી ચેનલમાં દરરોજ વિડીયો, દરરોજ 2 ક્વિઝ પોલ અને દર રવિવારે ટેસ્ટનું આયોજન હોય છે. વધુને વધુ શેર કરી નાખજો. પહેલા વિડીયો જોઈ લ્યો. એક દિવસ મારે 5 કિલોમીટર સુધી ચાલવું પડ્યું. શું કામ? કારણ કે મારે લગ્નમાં જવાનું હતું, પણ મારી પાસે બાઇક ન હતું, ગાડી હતી અને મને ગાડી ચલાવવાની બીક લાગે છે. તેથી મારે મજબૂરી હતી. હું રાહ જોઈ રહ્યો હતો પણ કોઈ ન આવ્યું. હું ભૂખ્યો હતો કારણ કે મારે જમવાનું બાકી હતું. ભલે મારી પાસે બાઇક ન હતું તો પણ હું સમયસર પહોંચ્યો અને હું ખુશ હતો. મને લાગે છે કે તે મારા માટે એક અદ્ભુત અનુભવ હતો. ચલો થઈ જાવ તૈયાર મારા મનમોજીલા. તમે જોજો વાલીડાઓ, એક એક શબ્દ તમે જોજો. આટલું ડીપમાં તમે ક્યાંય જોયું તમે મને કહેજો. એક દિવસ એ પહેલા અને વડે, કારણ કે, તેથી, અને જો કારણ કે, તેથી, આ બધા છે ને કન્જક્શન છે. કન્જક્શન કોને કહેવાય? બે વાક્યને જોડવા માટે જે શબ્દ વપરાય એને કહેવાય કન્જક્શન. હું સ્કૂલે આવી શકીશ નહીં કારણ કે હું બીમાર છું. જો હું સ્કૂલે આવી શકીશ નહીં અને હું બીમાર છું, બે વાક્યને જોડવા માટે વચમાં આવી ગયું કારણ કે, એને કહેવાય કન્જક્શન. તે હોશિયાર છે તેથી તે પ્રથમ નંબર મેળવી શકે છે. તો તેથી આવી ગયું, એને કહેવાય કન્જક્શન. ગમે એવડા મોટા વાક્ય કેમ ન હોય, ભલે ને 5 કિલોમીટર સુધી લાંબુ વાક્ય કેમ ન હોય, આવડે કેમ નહીં? તમે જુઓ, એક દિવસ મારે 5 કિલોમીટર સુધી ચાલવું પડ્યું. એક વાક્ય પૂરું થાય, ઉભરાઈ જાવ. એક દિવસ, વન ડે, નહીં ટેસ્ટ કે નહીં 20, પરંતુ આપણે રમવાનું છે 2020. એક દિવસ મારે 5 કિલોમીટર સુધી ચાલવું પડ્યું, મારે જવું પડ્યું, મારે આવવું પડ્યું, મારે બોલવું પડ્યું. બધા શું છે? મજબૂરીવાળા વાક્ય યાદ કરો. ટુ હેવનું રૂપ, એમાં જો ટુ હેવના રૂપ, ટુ પછી મૂળ ક્રિયાપદ ભૂતકાળ છે. આવું ચાલવું પડ્યું મારે એટલે આઈ. ટુ હેવનું ભૂતકાળ હેડ. ટુ પછી મૂળ ક્રિયાપદ ટુ વોક. ક્યાં સુધી? 5 કિલોમીટર સુધી. કોઈ પણ અંતર, બસ 5 કિલોમીટર. બાઉન્ડ્રી દર્શાવે, બાઉન્ડ્રી મર્યાદા દર્શાવે કે હું મંદિર સુધી ગયો, મંદિર સુધી. હું બરાબર બગીચા સુધી ચાલ્યો, તો બાઉન્ડ્રી દર્શાવે અહીંયા સુધી. એમ કોઈ એક જગ્યા સુધી બાઉન્ડ્રી દર્શાવે, અહીંયાથી આગળ નહીં. અમે દરરોજ 2 કિલોમીટર સુધી ચાલવા જાય છે. બસ 2 કિલોમીટર આવી જાય એટલે અમારો એન્ડ આવી જાય. બાઉન્ડ્રી દર્શાવે. અપ ટુ એટલે લિમિટ દર્શાવે, બાઉન્ડ્રી. અપ ટુ સુધી, ક્યાં સુધી? 5 કિલોમીટર્સ. કારણ કે, બીકોઝ. જો મારે લગ્નમાં જવાનું હતું, મારે લગ્નમાં જવાનું હતું એ પ્લાન છે, અને મારે લગ્નમાં જવું હતું એ ઈચ્છા છે. મારે લગ્નમાં જવાનું હતું. ટુ બીના રૂપ, ટુ પછી મૂળ ક્રિયાપદ, પ્લાન, યોજના દર્શાવે. ટુ બીનું ભૂતકાળનું રૂપ, ભૂતકાળનું વાક્ય છે મારે એટલે આઈ વોઝ ટુ ગો. ક્યાં? લગ્નમાં. ઇન વેડિંગ અથવા મેરેજ. મારે લગ્નમાં જવું હતું તો શું થઈ જાય? આઈ હેડ ટુ ગો ઇન વેડિંગ. ઈચ્છા હતી પણ, બટ. મારી પાસે બાઇક ન હતું એ પહેલા મારી પાસે બાઇક છે, આઈ હેવ અ બાઇક. મારી પાસે બાઇક હતું, આઈ હેડ અ બાઇક. મારી પાસે બાઇક ન હતું, નકાર વાક્ય. શું આવી જાય? ડીડ. આઈ ડીડ પછી નોટ, પછી હંમેશા હેવ અ બાઇક. મારી પાસે બાઇક ન હતું, અલ્પિરામ ગાડી હતી, ગાડી હતી. એટલે કે મારી પાસે ગાડી હતી, હેડ અ કાર. અને એન્ડ, મને ગાડી ચલાવવાની બીક લાગે છે, બીક લાગે છે. ટુ બીના રૂપ અફ્રેડ ઓફ. અને મને એટલે આઈ
એમાં આવે એમ અફ્રેડ ઓફ, આઈ એમ અફ્રેડ ઓફ, ઓફ પછી આઈએનજી, આઈ એમ અફ્રેડ ઓફ. ચાલો આનો કોટો પૂરો થઈ ગયો હવે માર્કર પેનનો. આઈ એમ અફ્રેડ ઓફ ડ્રાઇવિંગ અ કાર, ડ્રાઇવિંગ અ કાર. ચાલો એક દિવસ મારે 5 કિલોમીટર સુધી ચાલવું પડ્યું. વન ડે આઈ હેડ ટુ વોક અપ ટુ 5 કિલોમીટર્સ બીકોઝ મારે લગ્નમાં જવાનું હતું. આઈ વોઝ ટુ ગો ઇન વેડિંગ, મારે લગ્નમાં જવું હતું. આઈ હેડ ટુ ગો ઇન વેડિંગ, પણ મારી પાસે બાઇક ન હતું. યાદ કરો માલિકીના વાક્ય. ટુ હેવના રૂપ એનું ભૂતકાળનું નકાર વાક્ય. આઈ ડીડ નોટ હેવ અ બાઇક. કાર ગાડી હતી, હેડ અ કાર, અને મને ગાડી ચલાવવાની બીક લાગે છે. એન્ડ આઈ એમ અફ્રેડ ઓફ ડ્રાઇવિંગ અ કાર, તેથી મારે મજબૂરી હતી. તેથી ધેરફોર મારી પાસે રૂપિયા હતા. આઈ હેડ મની, મારી પાસે સમય હતો. આઈ હેડ ટાઈમ, મારે મજબૂરી હતી. આઈ હેડ મજબૂરી એટલે કમ્પલ્શન, કમ્પલ્શન. હું રાહ જોઈ રહ્યો હતો, રાહ જોઈ રહ્યો હતો. હું જઈ રહ્યો હતો, હું બોલી રહ્યો હતો, હું વાંચી રહ્યો હતો. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. આઈમાં આવે વોઝ, આઈ વોઝ વેઇટિંગ. હું રાહ જોઈ રહ્યો હતો બટ પણ કોઈ ન આવ્યું, એટલે કોઈ વ્યક્તિ આવ્યું નહીં. કોઈ પણ વ્યક્તિ ન આવ્યું, નો બડી. કોઈ વ્યક્તિ સમબડી, દરેક વ્યક્તિ એવરીબડી. કોઈ પણ વ્યક્તિ એનીબડી. કોઈ ન આવ્યું એટલે કે કોઈ પણ વ્યક્તિ ન આવ્યું. ભૂતકાળનું વાક્ય છે સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નો બડી કેમ, પાર્થ આવ્યો, પાર્થ કેમ. તમે આવ્યા, યુ કેમ. હું આવ્યો, આઈ કેમ. કોઈ ન આવ્યું, નો બડી કેમ. દરેક વ્યક્તિ આવ્યા, એવરીબડી કેમ. આ નો બડી, જો કોઈ ન આવ્યું, નો બડી કેમ. નો બડી શબ્દ પોતે જ નકાર શબ્દ છે એટલે નોટ નહીં આવે. પણ નોટ હજી આ જ વાક્ય બીજી રીતના બને. કોઈ પણ વ્યક્તિ ન આવ્યું, જોજો તમે. કોઈ પણ વ્યક્તિ ન આવ્યું. એનીબડી ડીડ નોટ કમ. આ બંને વાક્ય સેમ જ છે હો. નો બડી કેમ, કોઈ ન આવ્યું. કોઈ પણ વ્યક્તિ ન આવ્યું. એનીબડી ડીડ નોટ કેમ, એનીબડી ડીડ નોટ કમ. ડીડમાં મૂળ ક્રિયાપદ યાદ રાખજો. નો બડી પોતે જ નકાર શબ્દ છે. નો બડી વાળા વાક્યમાં નોટ ન આવે, એનીબડી વાળા વાક્યમાં નોટ આવે. બરોબર. ચાલો બંને વાક્ય એક જ થાય. નો બડી કેમ અથવા એનીબડી ડીડ નોટ કમ. હું ભૂખ્યો હતો. આઈ વોઝ હંગ્રી. હું ખુશ હતો. આઈ વોઝ હેપી. કારણ કે, બીકોઝ. મારે જમવાનું બાકી હતું. યાદ કરો બાકીવાળા વાક્ય. ટુ બીના રૂપ યટ ટુ. વર્તમાન કાળમાં એમ ઇઝ આર યટ ટુ. ભૂતકાળમાં વોઝ વર યટ ટુ. કારણ કે મારે એટલે આઈ. ભૂતકાળમાં વોઝ, આઈ વોઝ યટ ટુ ઈટ એટલે કે મારે ખાવાનું બાકી હતું, મારે જમવાનું બાકી હતું. ભલે મારી પાસે બાઇક ન હતું તો પણ હું સમયસર પહોંચ્યો. ભલે, ઇવન ઇફ. ઇવન ઇફ મારી પાસે બાઇક ન હતું. ઇવન ઇફ જો મારી પાસે બાઇક ન હતું, મારી પાસે બાઇક ન હતું, એ જ વાક્ય. ઇવન ઇફ આઈ ડીડ નોટ હેવ અ બાઇક. ભલે મારી પાસે બાઇક ન હતું તો પણ. યટ એટલે તો પણ. ઘણા બધા અર્થ થાય તો પણ ના. બરોબર. ધેન ચાલો યટ એટલે તો પણ હું સમયસર પહોંચ્યો. સાદા ભૂતકાળનું વાક્ય છે. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ કોઈ પણ કરતા હોય. આઈ રીચ્ડ ઓન ટાઈમ. હું સમયસર પહોંચ્યો અને હું ખુશ હતો. એન્ડ આઈ વોઝ હેપી. મને લાગે છે, મને ખબર છે. આઈ નો, હું જાણું છું. આઈ નો, મને લાગે છે. આઈ ફીલ. મને લાગે છે કે, આઈ ફીલ ધેટ. મને લાગે છે કે, આઈ ફીલ ધેટ. તે એટલે કે અનુભવ એમ. તે એટલે કે ઇટ. તે મારા માટે એક અદ્ભુત અનુભવ હતો. હતો એટલે ટુ બીનું રૂપ સિમ્પલ વાક્ય. ઇટ વોઝ અદ્ભુત અનુભવ. અદ્ભુત અનુભવ. વન્ડરફુલ એક્સપિરિયન્સ. વન્ડરફુલ એક્સપિરિયન્સ. મારા માટે, માટે એટલે
ફોર યાદ કરો કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે ફોર મી ચાલો આ થઈ ગયું મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ એક દિવસ મારે 5 કિલોમીટર સુધી ચાલવું પડ્યું વન ડે આઈ હેડ ટુ વોક અપ ટુ 5 કિલોમીટર્સ બીકોઝ મારે લગ્નમાં જવાનું હતું આઈ વોઝ ટુ ગો ઇન વેડિંગ મારે લગ્નમાં જવું હતું આઈ હેડ ટુ ગો ઇન વેડિંગ બટ મારી પાસે બાઇક ન હતું આઈ ડીડ નોટ હેવ અ બાઇક હેડ અ કાર અને મને ગાડી ચલાવવાની બીક લાગે છે એન્ડ આઈ એમ અફ્રેડ ઓફ ડ્રાઇવિંગ અ કાર યાદ રાખજો પ્રિપોઝિશન પછી હંમેશા ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે તેથી મારે મજબૂરી હતી ધેરફોર આઈ હેડ કમ્પલ્શન આઈ એમ સોરી હું રાહ જોઈ રહ્યો હતો આઈ વોઝ વેઇટિંગ બટ નોબડી કેમ અથવા એનીબડી ડીડ નોટ કમ આઈ વોઝ હંગ્રી બીકોઝ આઈ વોઝ yet to eat even if I did not have a car yet I reached on time and I was happy I feel that it was wonderful experience for me ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ રોજિંદા જીવનમાં બોલીએ તે વિડીયો કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આટલું ડીપમાં તમે ક્યાંય જોયું હોય તો કહેજો મળીએ એ પહેલાં 7563778020 ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં દરરોજ વિડીયો આવે છે દરરોજ 2 ક્વિઝ પોલ આવે છે દરરોજ રાત્રે 9 વાગે વિડીયો દર રવિવારે ટેસ્ટનું આયોજન તમે જોવો તો ખરા હું તનતોડ મહેનત કરું છું તમારા માટે અંગ્રેજી આવડે કેમ નહીં આજે હાર છે તો આવતીકાલે જીત છે મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર મચાવી દે તો ચાલો મળીએ નવા વિડીયોમાં એ પહેલાં નીચે તમે જરૂરથી કોમેન્ટ કરી નાખજો વિડીયો તમને કેવો લાગ્યો સમજાઈ ગયો તો પ્લીઝ બધા 5 ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને એક શબ્દમાં તમારી કોમેન્ટ બેસ્ટમાં બેસ્ટ કોમેન્ટ ચાલો જોઈએ આપણે કોની છે એમ તો ચાલો મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો રોજે રોજ મોજે મો